નમસ્કાર મિત્રો, હું છું જિગ્નેશ પ્રજાપતિ અને આજે આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ સ્પીકિંગ મોડ્યુલ. સ્પીકિંગ મોડ્યુલની અંદર આજે આપણે પહેલો ટૉપિક જોઈશું, જે છે રીડ અલાઉડ. રીડ અલાઉડનું માર્કિંગ મુખ્યત્વે 3 પેરામીટર ઉપર આધાર રાખે છે. પહેલું છે કન્ટેન્ટ, બીજું છે પ્રનાઉન્સિએશન અને ત્રીજું છે ફ્લુએન્સી. પહેલું જોઈશું કન્ટેન્ટ. કન્ટેન્ટની અંદર એવું હોય છે મિત્રો કે આપણને જે પેરેગ્રાફ આપેલો હોય એની અંદર લગભગ 100 વર્ડ આપેલા હોય, તો 100 વર્ડમાંથી આપણે કેટલા બોલીએ છીએ? જો 50 જ બોલશું તો માર્કિંગ અડધું થઈ જશે, પરંતુ 70-85 આસપાસ જશું તો આપણું માર્કિંગ વધી જશે. તો કન્ટેન્ટની અંદર એ વસ્તુ મેટર કરે છે કે કેટલા વર્ડ આપેલા છે અને તમે કેટલા વર્ડ બોલો છો. બીજું છે પ્રનાઉન્સિએશન. ઘણા બધા એવું વિચારતા હોય કે ભાઈ આપણે ઇન્ડિયાના છીએ અને ઇન્ડિયન એસેન્ટમાં બોલશું તો માર્ક ઓછા મળશે, પણ એવું નથી હોતું. અહીંયા તમે ફોરેન એસેન્ટમાં બોલો એવું જરૂરી નથી. તમે જે રેગ્યુલર આપણે બોલતા હોય એ રીતનું જ આમાં બોલવાનું હોય છે. અને ખાસ એક વસ્તુ ધ્યાન રાખવાની કે ક્લિયર બોલવાનું. દાખલા તરીકે એસ કે ઈએસ હોય, પાછળ ઈડી હોય, તો એ વર્ડ એ પ્રમાણે બોલાવવા જોઈએ, નહીં તો એનું માર્કિંગ કટ થશે. ત્રીજું છે ફ્લુએન્સી. ફ્લુએન્સી એટલે ઘણા બધા એવો અર્થ કાઢતા હોય કે ભાઈ એકદમ સ્પીડમાં બોલી નાખો એટલે માર્ક સારા આવશે, પણ એવું નથી હોતું. હા, થોડા ઘણા અંશે એ મેટર કરે જ છે, પણ મહત્ત્વનું એ છે કે તમારો ફ્લો કેવો છે. તમે જે ફ્લોમાં બોલો છો એ ફ્લો કન્ટિન્યુ રહે છે કે અપડાઉન થાય છે, તમે એજિટેશન અનુભવો છો. આ મહત્ત્વનું છે ફ્લુએન્સીની અંદર. બને ત્યાં સુધી તમે એક ધારા બોલવાનો પ્રયત્ન કરો. તો મિત્રો, તમે આ 3 પેરામીટર ઉપર ધ્યાન આપશો તો તમારું માર્કિંગ ક્રાઇટેરિયા વધી જશે. મિત્રો, આગળ વધીએ પહેલાં આ વિડીયો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જો બાકી છે ને, ચલો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. PTE એપ યુની કરીને એક વેબસાઇટ છે, તેની એપ્લિકેશન પણ છે. મેં તેનું સબસ્ક્રિપ્શન બાય કરેલું છે અને હું PTEની જે પ્રેક્ટિસ છે તે આ એપ્લિકેશન અને વેબસાઇટની અંદર જ કરું છું. જો તમારે પ્રેક્ટિસ માટે એનો યુઝ કરવો હોય તો તમે કરી શકો છો. હવે આપણે આગળ જોઈશું કે આખી પ્રોસેસ કઈ રીતની હોય છે. તો એપ યુનિની વેબસાઇટ મેં ઓપન કરી દીધી છે. તમે જોઈ શકો છો કે એમાં રીડ અલાઉડની અંદર કેવી રીતનું હોય છે. તમે જોઈ શકો છો મિત્રો કે એક પેરેગ્રાફ આપેલો છે, ઉપર પ્રિપેરેશનનો ટાઈમ આપેલો છે. પ્રિપેરેશનનો ટાઈમ મુખ્યત્વે 35 સેકન્ડ હોય છે, જેની અંદર તમારે એક વખત આ જે પેરેગ્રાફ છે એને મનમાં વાંચી લેવાનો હોય છે. આવું કરવાથી શું થશે કે જે ડિફિકલ્ટ વર્ડ હશે ને એ પણ આપણે સહેલાઈથી બોલી શકીશું. ચાલો આ પેરેગ્રાફની એક પ્રેક્ટિસ કરીને તમને બતાવી દઉં કે કઈ રીતનું હોય છે. આપણા 35 સેકન્ડ સ્ટાર્ટ થઈ ચૂક્યા છે, તમે જોઈ શકો છો. જેવા 35 સેકન્ડ પૂરા થશે એટલે બીપ કરતો અવાજ આવશે. એ બીપ અવાજ આવે એ પછી આપણે બોલવાનું સ્ટાર્ટ કરી દેવાનું છે. Your body is nearly two-thirds water, and so it is really important that you consume enough fluid to stay hydrated and healthy. If you don't get enough fluid, you may feel tired, get headache, and not perform at your best. સ્ટોપ બટન ઉપર ક્લિક કરી દઈશું. આપણો ઓડિયો સબમિટ કરી દઈશું સબમિટ બટન ઉપર ક્લિક કરીને. હવે આપણો સ્કોર ચેક કરી લઈશું, શું સ્કોર આવ્યો છે. આપણા ઓડિયોનું એનાલિસિસ થઈને સ્કોર આવી જશે. તમે જોઈ શકો છો મિત્રો, સ્કોર આવી ગયો છે. કન્ટેન્ટની અંદર 78 છે, પ્રનાઉન્સિએશનમાં 64 છે અને ફ્લુઅન્સીની અંદર 65 છે. ઓવરઓલ સ્કોર આપણો 90માંથી 67. તો મિત્રો, રીડ અલાઉડની અંદર આ રીતનું હોય છે. તમે જેમ જેમ પ્રેક્ટિસ કરતા જશો ને એમ તમને ખ્યાલ આવતો જશે કે ભાઈ આવું બોલવાથી આપણો સ્કોર વધે છે અને આવું બોલવાથી આપણો સ્કોર ઘટે છે. તો ખાસ પ્રેક્ટિસ કરજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે
આ ચેનલ અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, મળીએ હવે આવતા વિડીયોની અંદર.